મારી કાળી વેલનો એ જોયા પણ કરે મરવા પણ ખો અબો અડાગડી જગ્યાની માલપા દાદા રખા દાદા જેને યાદ આવતા હશે રખા દાદાને જે માની રહ્યા છે એના માથે દુઃખ નહીં હોય એની માથે સંકટ નહીં હોય હા અને રખો જેનો ધણી નો હોય એનો આંખમાં કોઈ ધણી નો હોય નથી મારી કાળી એ વેલનું તોયા એ આપણી દેવીનો આગેવાન છે કદાચ આપણી દેવી તો આપણને ટેકો ન દેતી હોય તો નાદીને ઉભા રહે હા ભાઈ તારી વસ્તી છે પણ મારી તો નાચ હે હું મારી નાચને સાંભળું આપ ખાવા આપ રહેવા અને તું નો હાથ મારી કાળી વેલના ટોયા મારી કાળી વેલના ટોયા પર કરે બરોબર પર ખોયા જગ્યામાં મારી નાચનો વિહામો અને જાની જગ્યાની માલપા દેવીનો આગેવાન બનાવ્યો હોય એ દેવીને કોઈ તાળું નહીં સરે સાંભળો ભાઈ એનું કારણ છે જો એને આગેવાન બનાવ્યો હોય અને એ ધરતીમાં ઢાલ જો પડખાઈને રખાને આપી હોય ને તો મારી નાચને લાવે વસ્તીને લાવે પણ દેવીને તાળું ન ચડાવવા દેવા હાપણ જેવી હવે હાપણ જે હાપણી જે મારો દુખિયાનો જલાક દેવી આ તો સમજે એની માટે છે થોડો સમજે એની માટે દેવી છે સમજે માટે એની માટે વ્યવહાર છે વ્યવહાર કઈ બધા મફત નથી પડ્યા સમજવાનું મફત નથી પડ્યું બહુ ધ્યાન દેવી પડે આમાં નકર ભારે કામ થયું છે ભારે ગાય છે પણ હું ગાય છે ગાયના મતનો સમજાવતો હોય વાતની ખબર ન પડતી હોય સમજ્યા ન કહેવાય પણ આના વાતનો શું થવો જોઈએ કે જેની જગ્યાની મનમાં દાદા ન બેઠા હોય ને એને દાદાના આગેવાન બનાવવો પડે ભાઈ મારી કાળી વેલના ટોયા પર કરે મારી કાળી વેલના ટોયા પર કરે કે મારી મા વિહળીનો આગેવાન બને તારે એ ભાવના ભોજન કરવા હા